નમસ્તે મિત્રો, હું છું હિતેશ બાબરવા અને તમે જોઈ રહ્યા છો મારી ચેનલ હેલ્પિંગ ગુજરાતી. મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું કે મોબાઈલમાં કોઈપણના નંબર સેવ કર્યા વિના વોટ્સઅપ મેસેજ કેવી રીતે કરો. મિત્રો, મોટી સમસ્યા એ છે કે જ્યારે આપણે કોઈને વોટ્સઅપમાં મેસેજ કરવો હોય તો ફરજિયાત તેના મોબાઈલ નંબર સેવ કરવા પડતા હોય છે. તેના પરિણામે આપણા મોબાઈલમાં ઘણા બધા બિનજરૂરી નંબર સેવ થઈ જતા હોય છે. પરંતુ આજે આપણે શીખીશું કે જેને તમે મેસેજ કરવા માગો છો વોટ્સઅપની મદદથી, તો તેના નંબર તમારે મોબાઈલમાં સેવ કરવા નહીં પડે ને ડાયરેક્ટ જ તમે તેને વોટ્સઅપમાં મેસેજ કરી શકશો. મિત્રો, મારી એક વિનંતી છે, હજી સુધી તમે મારી ચેનલ હેલ્પિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચે સબસ્ક્રાઈબનું બટન છે એને પ્રેસ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકન પણ પ્રેસ કરો, જેથી મારી ચેનલ ઉપર અપલોડ થતા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મારી ચેનલ ઉપરના જે વિડીયો જુઓ છો તેને ફેસબુક, વોટ્સઅપ કે સોશિયલ મીડિયામાં શેર અવશ્ય કરો. મિત્રો, સૌપ્રથમ તમારા મોબાઈલમાંથી પ્લે સ્ટોરને ઓપન કરો. પ્લે સ્ટોરની અંદર કોન્ટેક્ટલેસ લખી સર્ચ કરો. આટલું કોન્ટેક્ટલેસ લખી સર્ચ કરો એટલે તમે અહીંયા જોઈ શકો છો અમન બંસલ લખેલું છે અને 1.7 MBની માત્ર આ એપ્લિકેશન છે અને 4.6ની એને સ્ટારની રેટિંગ મળેલી છે. આ એપ્લિકેશનને તમારે ડાઉનલોડ કરવાની છે. માત્ર 1.7 MBની એપ્લિકેશન છે. એના ઉપર ટચ કરી ઇન્સ્ટોલ કરો. મિત્રો, તમારા મોબાઈલમાં એપ્લિકેશન ઇન્સ્ટોલ થયા બાદ તેને ઓપન કરો. મિત્રો, આ એપ્લિકેશનને ઓપન કરશો એટલે તમારી સામે આ મુજબનો ઇન્ટરફેસ આવશે. અહીંયા કન્ટ્રી સિલેક્ટ કરવાની છે. આપણે અહીંયા ઇન્ડિયા જ રહેવા દઈશું. તમે બીજી કન્ટ્રીમાં મેસેજ કરવા માગતા હોય તો અહીંયા ઘણા બધા કન્ટ્રીના નામ આપેલા છે, અહીંયાથી તમે સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ તેની બાજુમાં મોબાઈલ નંબર એન્ટર કરવાના છે. જે મોબાઈલ નંબર ઉપર તમે વોટ્સઅપનો મેસેજ સેન્ડ કરવા માગો છો એ મોબાઈલ નંબર અહીંયા એન્ટર કરવાના છે. હું એક મોબાઈલ નંબર એન્ટર કરું છું. ત્યારબાદ નીચે મેસેજ લખેલું છે, અહીંયા મેસેજ ટાઈપ કરવાનો છે. જે મેસેજ તમે એમને વોટ્સઅપની મદદથી મોકલવા માગો છો એ મેસેજને અહીંયા ટાઈપ કરવાનો છે. હું એક્ઝામ્પલ તરીકે લખું છું, આટલું ટાઈપ કર્યા બાદ નીચે ચેટ લખેલું છે એના ઉપર ટચ કરો, પ્રેસ કરો. એટલે મિત્રો, તમે જોઈ શકો છો ડાયરેક્ટ ઈ મેસેજ સીધો જ તમારા વોટ્સઅપની અંદર ઓપન થશે. અહીંથી તમે બીજું કંઈ પણ મેસેજ લખવા માગતા હોય તો પણ તમે લખી શકો છો, અથવા તો ડાયરેક્ટ તમે એને અહીંયા આપણે વોટ્સઅપમાં જે રીતે મેસેજ મોકલી છે ટચ કરી એ રીતે મોકલી શકો છો. એના ઉપર ટચ કરવાથી આ મેસેજ ડાયરેક્ટ તેમને શેર થઈ જશે. મિત્રો, આ રીતે તમે તમારા મોબાઈલમાંથી કોઈ નંબરને સેવ કર્યા વિના તેને વોટ્સઅપ મેસેજ કરી શકો છો. મિત્રો, આ ટિપ્સ બહુ જ ઉપયોગી સાબિત થાય એવી છે. તો તમારા ગ્રુપમાં, સોશિયલ મીડિયામાં આ વિડીયોને જરૂર શેર કરજો, જેથી દરેકને આ વિડીયો ઉપયોગી થાય. આભાર.